શાયરીના શોખીનોને વસંત પરેશના નમસ્કાર. દાસ્તાને દર્દની સફળતા પછી યુવાન હૈયાઓ માટે એક સુંદર મજાની રચનાઓ, નામ આપ્યું છે પ્રથમ પ્રેમ. જેને પ્રેમ કર્યો હોય ને એને ખબર પડે પ્રેમ કોને કહેવાય. આજકાલના પ્રેમ ઘેલહાગરા છે એવા નહીં. પ્રેમ કોને કહેવાય? રાધા અને કૃષ્ણનો પ્રેમ. પ્રેમ થાય એ વખતે શાયરી બહુ જરૂરી છે. યુવાન હૈયાઓ હોય, ભૂજામાં બળ લાગી ગયું હોય, વડીલો કીએ એ મગજમાં ઉતરતું ન હોય, બસ સ્ટેન્ડ ઉપર ઊભા રહેવા સિવાય બીજું કાંઈ કામ ન હોય, અને આ એક અવસ્થા એવી છે 20-25 વર્ષની ઉંમર, એ વખતે પ્રેમ થાય. તો મારા યુવાન હૈયાઓ માટે થોડી રચનાઓ, કારણ કે પ્રેમ છે ને હંમેશા પહેલો પ્રેમ થાય ને એ જ સાચો પ્રેમ, બાકી બધો વેમ. પ્રથમ પ્રેમ થાય ત્યારે શું હાલત થાય છે? પહેલી વાર નજર મળે, પહેલી વાર નજર મળે, કાંઈ બોલાય નહીં, બધું આંખ જ બોલે. જોજો, જે પહેલી વાર મળતા હોય ને એનો પ્રેમ કઈ જાતનો હોય. પહેલી વાર નજર મળે, કાંઈ બોલાય નહીં, બધું આંખ જ બોલે. દિલના એક ખૂણામાં એની તસવીર ચિટકાવી, પડે પડે યાદ સતાવે, ક્યાંય ચેન પડે નહીં. જ્યાં નજર કરે ત્યાં બસ એ જ તસવીર, એ જ ચહેરો, ન ભૂલી શકાય, ન યાદ રાખી શકાય. ને આમ દિલથી દિલના સંબંધોને કૂંપણો ફૂટે. પ્રથમ મુલાકાતથી જ એને મેં નામ આપ્યું છે પ્રથમ પ્રેમ. શરૂઆતની રચના લઉં કે તારું આગમન મારા જીવનમાં, તારું આગમન મારા જીવનમાં, અને પ્રેમથી પૂછવું કેમ છે. તારા આવ્યા પછીની સી વાત કરું, બધું જેમનું તેમ છે. દિવસ અને રાત બસ તારી ઝંખના, સમજાતું નથી સાચું છે કે વેમ છે. એટલું સમજાયું તને મળ્યા પછી કે આ આપણો પ્રથમ પ્રેમ છે. યુવાનીમાં જે કાંઈ રચનાઓ હોય ને એ પત્ર દ્વારા, પછી ગુલાબી કાગળ હોય કે સફેદ હોય, સ્કેચ પેન હોય કે સાદી પેન હોય, પણ શું લખે ખબર છે? તુમ ગેર હો મેં અપના સમજ બેઠા. પહેલી વાર મળ્યા હોય ને એટલે આમ તો એના માટે ગેર જ હોય, પણ લખે શું? તુમ ગેર હો મેં અપના સમજ બેઠા, ક્યા સમજના થા ક્યા સમજ બેઠા. मैं डूबा था इसलिए जालिम, मैं डूबा था इसलिए जालिम कि ना खुदा को मैं खुदा समझ बैठा. પછી એમનામાં મરી ફીટવાની હોશ હોય. હા, યુવાનમાં જે પાંખું લાગી જાય ને પછી શું બોલે એનું કઈ નક્કી નહીં. દાઢી બાઢી એક તો વધી ગઈ હોય, કારણ કે એની યાદમાં. પછી ઠેઠ કબર સુધી પહોંચ્યો, અને કબર આગળ કેટલી સુધી વેદના એ વ્યક્ત કરે એની એક 2 લીટી લખી છે કે કબર તો કબર છે. જોજો મિત્રો, કબર તો કબર છે, એમાં પથારી ન હોય રૂની. કબર તો કબર છે, એમાં પથારી ન હોય રૂની. એક કબર પર 1000 ફૂલ ને બીજી કબર છે સૂની. હે, એક કબર પર 1000 ફૂલ અને બીજી કબર છે સૂની. પછી પ્રેમની મજા જોજો. કબરની વાત લીધી ને, મરવા ફીટવાની એમાં હોશ હોય ને મરી ફીટી જાય પછી એ શું લખતો જાય ખબર છે? કે મને ઉઠાડશો નહીં કબરમાંથી, મને
ઉઠાડશો નહીં કબરમાંથી, બહુ થાકી ગયો છું મોહબ્બતમાં. વિચાર કરો તમે, કે મને ઉઠાડશો નહીં કબરમાંથી, બહુ થાકી ગયો છું મોહબ્બતમાં. ક્યારેક કબર ડગે મારી તો સમજો પ્રિયતમાની યાદમાં હેડકી આવે છે. कैसी अजीब बात है ये मोहब्बत की, कैसी अजीब बात है ये मोहब्बत की, बेवफा को अलविदा तो नहीं कर सकते, मिलने की बात तो दूर रही, तुझसे बिछड़ कर भी नहीं रह सकते. પ્રેમ થાય પછી જુદાઈ તો છે જ એમાં. પછી એની વિરહની યાદમાં એ બેઠો બેઠો શું લખે ખબર છે? કે ઉનકી યાદ में अश्क बहा के बैठा हूं, उनकी याद में अश्क बहा के बैठा हूं, याद रखने की बात भुला के बैठा हूं. सुना है उसे अंधेरा पसंद नहीं, सुना है उसे अंधेरा पसंद नहीं, इसलिए तो दिल जला के बैठा हूं. વાહ વાહ, क्या बात है. એમ તો પછી ઘણે સુધી લખે, કારણ કે પ્રેમ વસ્તુ જ એવી છે. યુવાન હૈયાઓ માટે કરગરવા સુધીની વાત લખી છો કે બહેલાવી ન શક્યો દિલ કદી, બહેલાવી ન શક્યો દિલ કદી, નહીતર કિસ્મત ઘણીવાર કરગરી હતી. વાતનું વતેસર કર્યું દુનિયાએ, બાકી મેં તો બે ચાર વાત કરી હતી. દુનિયા તમને હક ન લેવા દો. હા, મોહબ્બતમાં ભેગા નીકળજો, નહીં મેળ પડે. જોજો, એક બીતા બીતા કર્યો હોય ને એને પ્રથમ પ્રેમ કહેવાય. ઘણા બધા અંદર ઉમળકા હોય પણ સમાજને મંજૂર નથી. તારી પ્રેરણાથી લખી છે આ શાયરી. પહેલી પંક્તિ લખે, લેટર લખે ને ત્યાં સુગંધિત કાગળ લીધો હોય, એમાં સુગંધ આવે પછી કાગળમાં, તો જ મજા આવે. કે તારી પ્રેરણાથી લખી છે આ શાયરી, બીજું કાંઈ નથી આપતો, સ્વીકારજે મારા દિલની ડાયરી. બધી દિલની વાતો હોય. જુદાઈ કા ગમ ઇતના બુરા હૈ, જ્યારે લખતો હોય તેને ખબર ન હોય કે જુદાઈમાં શું ડૂચા નીકળી જવાના છે. કે જુદાઈ કા ગમ ઇતના બુરા હૈ, जैसे गर्दन मेरी और उनका छुरा है. तुझसे तो तेरी तस्वीर अच्छी, तुझसे तो तेरी तस्वीर अच्छी, न गुस्सा करती है न गाली देती है. તસવીર જોઈ રાખ આખો દી. કારણ કે પ્રેમમાં શરૂઆતમાં તો તસવીર જ જોવાની હોય ને, પછી રૂબરૂ મળે ત્યાં હોઠ ખુલે. હોઠ ખુલે એટલે શું કે ખબર છે? હોઠ ખુલે છે કહેવા માટે, હોઠ ખુલે છે કહેવા માટે, પણ શબ્દો નથી જડતા. પત્રમાં ગમે લખે પણ સામે રૂબરૂ આવે ને તો શબ્દો ગોટે ચડી જાય. કે હોઠ ખુલે છે કહેવા માટે પણ શબ્દો નથી જડતા, મીઠી મૂંઝવણનો અનુભવ થાય નજરથી નજર મળતા. નજરથી નજર મળે એમાંથી જ પ્રેમ થાય. અને પછી એવા અઘોર વન ઉગે એકબીજા વચ્ચે, પણ પ્રેમની તાકાત છે. હું જણ જેવો જણ છું, વિચાર કરજો. હું જણ જેવો જણ છું, છતાં બુજાવી શકું પ્યાસ એવું રણ છું. વિચાર તો કરો. હું જણ જેવો જણ છું, છતાં બુજાવી શકું પ્યાસ એવો રણ છું. તું છો સુંદર તો હું તારું આભૂષણ છું. આને પ્રેમ કહેવાય. કે ફૂંકથી તો દીવા ઠરે, ફૂંકથી તો દીવા ઠરે, આ તો પ્રેમનો સૂરજ છે. ફૂંક મારો પણ હોઠથી નહીં દિલથી મારો, કદાચ ઠરી જાય. એમાંય મંદ મંદ પવન વાતો હોય અને હળવી સંગીતની લહેરકી આવતી હોય. એ વખતે જો એની યાદ આવી જાય કે મળવું હતું તો એક ઈશારે મળી ગયા, મળવું હતું તો એક ઈશારે મળી ગયા, ન પૂછશો ક્યાં અને ક્યારે મળી ગયા. બસ એમ સમજો સ્વપ્નના સહારે મળી ગયા,
અંતરના એકાંત ઓરડાના ઉતારે મળી ગયા. એને પછી કોઈની જરૂર નથી. સંગીતના સથવારે પોતાની પ્રિયતમાને મળી શકે. હા, જ્યારે મંદ મંદ સૂર આવતા હોય ને કે વીરાન બગીચામાં ફૂલોની આસ લઈને બેઠો છું. વિચાર કરજો, વીરાન બગીચાની વાત કરી છો, કેટલે હદ સુધી ચોટ ખાધી હોય ને ત્યાં લખી શકાય કે વીરાન બગીચામાં ફૂલોની આસ લઈને બેઠો છું, બીજો બગીચો મારાથી ગોતાય નહીં એટલે તો ઉદાસ થઈને બેઠો છું. બીજો બગીચો મારાથી ગોતાય નહીં એટલે તો ઉદાસ થઈને બેઠો છું. ને ઉદાસ થયા પછીની હાલત જોજો કે રાત્રે ચાંદ ન ગમે. વિચાર કરો, ચાંદે ન ગમે હોય ને, હા, દુનિયાનું કોઈ પાત્ર ન ગમે. રાત્રે ચાંદ ન ગમે ને દિવસે સૂરજ. આ તે મોહબ્બત કેવી, અમે નથી મળ્યા છતાં દિલ મળી ગયા છે. આ તે કયામત કેવી. આવી કયામત થાય. મજધારે પહોંચવાની હિંમત કરી. જોજો, મોહબ્બતમાં ઠેઠ સુધી જવું પડે. એમ ચીચકારા કરીને વયા જાય તો ન હાલે. મજધારે પહોંચવાની હિંમત કરી તો કિનારા તુફાન બની ગયા. કાંટાને વાલ કરતો ગયો ત્યાં તો ફૂલો ઘરે મહેમાન બની ગયા. વિચાર બધા પ્રિયતમાના જ આવે જે મોહબ્બત કરી હોય ત્યાં. પણ કેવા વિચાર આવે કે અગર મોહબ્બત હૈ તો બાહોं में आ जाती. આવા વિચાર કર્યો એકલો બેઠો બેઠો. अगर मोहब्बत है तो बाहों में आ जाती, क्या जरूरत है ख्वाबों में आने की. अगर जान लेनी है तो साफ कह देती, क्या जरूरत है मुस्कुराने की. ઘણા જીવ લઈ લે. હું દાંત કાઢ્યો વચ્ચે એક થોડો હાસ્યનો પ્રસંગ લઈ લો. તમે જુહી ચાવલા દાંત કાઢી જોજો, કોકના જીવ લઈ લ્યો. એટલે મારે જે કહેવાનો મતલબ છે કે આટલે હદુથી કે દાંત કાઢે તો સામેનો માણસ પતી જાય. તું જહાં સે નિકલોગી मैं पड़ा हूंगा राहों में. તું जहां से निकलोगी मैं पड़ा हूंगा राहों में, तेरा दीवाना हूं मैं, बस भर ले मुझे बाहों में. आशिकी जहां बिकती है वो बाजार है तू. प्रियतमा आपने કીધું છો, आशिकी जहां बिकती है वो बाजार है तू, टूटे हुए दिलों की पुकार है तू, छनकते पायल की झंकार है तू, मोहब्बत करने वाले के लिए ललकार है तू. આવા દર્દીલા સુર હોય ને તો એક દર્દની વાત યાદ આવે કે મેરે દર્દ કા યકીન આપ કરે ના કરે, मेरे दर्द का यकीन आप करे ना करे, खामोश रहे बस इसकी चर्चा ना करे. खामोश रहे बस इसकी चर्चा ना करे, दिल तोड़ना था तोड़ दिया कोई बात नहीं, बंधु इस टूटे दिल की अब कोई दवा ना करे. મલમ તો પડે ને અહીંયા વાંધો પડે છે. આને નામ મોહબ્બત કહેવાય. તું સમજી શકી નથી મને એ વાતનો અફસોસ નથી. તું સમજી શકી નથી મને એ વાતનો અફસોસ નથી, ના સમજ છે તું એમાં તારો કોઈ દોષ નથી. ભૂલ એકવાર થઈ મારી, હવે મારે ભૂલ કરવાની હોશ નથી. કોણે કહ્યું બધા જ હસનારા સુખી હોય છે. જોજો મિત્રો, દુખતી રગ ઉપર હાથ મૂક્યો છે. કોણે કહ્યું બધા જ હસનારા સુખી હોય છે, આ તો રડી નથી શકતા એટલા માટે દુખી હોય છે. આ તો રડી નથી શકતા એટલા માટે દુખી હોય છે. કારમાં જખમો જીગરમાં દબાવી રાખીને, કારમાં જખમો જીગરમાં દબાવી રાખીને પછી જરા દબાવો તો ફાટી જાય એવા જ્વાળામુખી હોય છે.
પ્રેમ કરે ને એને વૃક્ષમાંય પ્રેમ દેખાય. હા હા, વૃક્ષ ઉપર કાગડો બેઠો હોય તો એમાંય પ્રેમ દેખાય, પોપટ બેઠો હોય તો પોપટમાં દેખાય. કોઈ પણ હરિયાળી આવે ગમે એમાં પણ જે માણસને પ્રેમ થઈ જાય ને એ શું કે ખબર છે કે તારા પ્રેમ વૃક્ષની એક ડાળ, તારા પ્રેમ વૃક્ષની એક ડાળ મારા હૃદય તરફ નમી ગઈ. વિચાર કરો, ઝાડની ડાળીઓ નમાવી દીધી પોતાના હૃદય તરફ, એને પ્રેમ કહેવાય. કે તારા પ્રેમ વૃક્ષની એક ડાળ મારા હૃદય તરફ નમી ગઈ, ન ગમ્યું કાંઈ મને છતાં, ન ગમ્યું કાંઈ મને છતાં, આજ કોણ જાણે તું કેમ ગમી ગઈ. વાહ વાહ. સૌથી પ્રેમ થાય ને એમાં પહેલો દોષ આવે આંખનો. વિચાર કરજો તમે, પ્રેમ છે ને આંખથી થાય છે. જુઓ તો બધા કહે છે પ્રેમ આંધળો હોય છે, પણ ખરેખર થાય છે દેખતા. પ્રેમ થાય આંખથી, જિંદગી પૂરી થાય રાખથી. વાહ. થોડું દર્દ આવશે મારામાં તો ચલાવી લેજો. પ્રેમ થાય આંખથી, જિંદગી પૂરી થાય રાખથી, નીંદર આવે થાકથી, આબરૂ જાય નાકથી. વાહ વાહ. મેં પેલા વાત કરીને કે સમાજની થોડીક તકલીફ છે. પ્રેમ કરે ને એને બીક બહુ હોય કે સમાજમાં આબરૂ જાય છે, એટલે આ એ વાતને મેં અહીંયા ટાંકી છે. પછી પ્રેમ થાય એટલે વફાઈ, બેવફાઈ, આ બધા શબ્દો તેની યારે જોડાયેલા છે. દર્દ, ગમ, ચોટ. હું અવારનવાર કહું છું કે બેવફા કે નામ પર કલંક है, बेवफा के नाम पर कलंक है, जो अपना के छोड़ देते हैं, उनकी कोई मंजिल नहीं, हर वक्त रास्ते मोड़ लेते हैं. खुद तो बदनाम है बंधु, हमारा भी नाम जोड़ देते हैं. પ્રેમ થાય એટલે દિલથી દિલ મળે, અને ઈ પછી મુલાકાત ન થાય. મુલાકાત થાય ક્યાં? સ્વપ્નમાં. પણ ઈ કેવી રીતે થાય એની એક 4 લીટીનું મુક્તક લખ્યું છે કે દિલ બળે છે સ્વપ્નમાં. જોજો, વિચાર કરજો. દિલ બળે છે સ્વપ્નમાં, પ્રથમ મુલાકાતના, મંજિલ મને મળતી નથી, વિચાર આવે છે આઘાતના. પીઠ પાછળ ઘા કરીને દેખાવ કરે છે જાત જાતના, દિવસ તો હસીને કાઢું છું, હું તો રડી પડું છું રાતના. રાતે હલવાય, દિવસના તો બધે મિત્રો હોય, દોસ્તારો હોય, આ છે તે છે, ગમે ત્યાં ટાઈમ થાય, પણ એકાંત છે ને એ માણસને મારી નાખે. એકલો પડે ને ત્યાં પ્રેમની બધી વાતો યાદ આવે એને. શરાબની યારે એક વાત લખી છે, કદાચ ગમે તો. શરાબને મેં ગંગાજળ સાથે સરખાવ્યું છે. દૂર શું ઉભા છો જરા નજીક આવો, દૂર શું ઉભા છો જરા નજીક આવો, શું ખોટું લાગ્યું છે તમને ઈ બતાવો. શું ખોટું લાગ્યું છે તમને જરા ઈ બતાવો, અમને મૂકી થોડી વાર બીજાને સતાવો. હવે આવી ગઈ કબર અમારી, પાછા જાઓ. મિત્રો, કબરેથી પાછા કાઢે છો. હવે આવી ગઈ કબર અમારી, પાછા જાઓ. જમાનો રાહ જુએ છે તમારી, બીજી લાશ લાવો. જમાનો રાહ જુએ છે તમારી, બીજી લાશ લાવો. જીવતા સહન કર્યું, હવે લાશ પર તરસ ખાઓ. એકનું એક ન ચાલે, હવે કફન બદલાવો. એકનું એક ન ચાલે, હવે કફન બદલાવો. હવે શરાબ નહીં, બસ થોડું ગંગાજળ લાવો. હવે શરાબ નહીં, બસ થોડું ગંગાજળ લાવો. બંધુને મોડું થાશે, બને એમ ઝટ પતાવો. માણસ મરી જાય ને પછી એને બહુ ઘરમાં કોઈ રાખતું નથી. તમે જોજો, ગમે એવો આત્મીય માણસ હોય ને એમ થાય કે જટ કાઢી જાવ, તરત છાપામાં દઈ દઈએ. 3 વાગે નીકળશે શમશાન યાત્રા. એ થોડીક એક દર્દની સાથે આવું હાસ્ય રાખીએ કે બધા બંધન તોડી નાખજો, બધા બંધન તોડી નાખજો, ને પ્રેમ ગાંઠ છોડી નાખજો. બંધુ પ્રેમથી જોશે એમ લાગે તો નિર્દય પડે એની આંખ ફોડી નાખજો. મેં પેલા વાત કરીને કે પ્રેમમાં કબર ને કફન ને દફન સુધીની એનામાં
ફના થઈ જવાની જે ધગસ હોય ને એની એક 4 લીટી લખી છે. શીર્ષક આપ્યું છે કબર में दफन. यूं तो सब देखते हैं मुझे बुलाने के वास्ते, यूं तो सब मुझे देखते हैं बुलाने के वास्ते, याद भी करते हैं तो मुझे भुलाने के वास्ते, मिलते हैं मुझे कोई तो जलाने के वास्ते, बार बार मुरझाते हैं मुझे खिलाने के वास्ते. हम भी बार बार खिलते हैं, हम भी बार बार खिलते हैं मुरझाने के वास्ते, फिर भी कहते हो आए थे आने के वास्ते, एक और भी कसम ले लो निभाने के वास्ते, अब तो मान जाओ शब्द नहीं है मनाने के वास्ते, कुछ भी नहीं तो इतना समझो दिल लगाने के वास्ते, थोड़ी तो मोहब्बत करो कब्र में दफनाने के वास्ते, कब्र में पड़ा हूं आज खुदा को पाने के वास्ते. વાહ. આમ નામ કબર આપ્યું છે પણ કોકની પાછળ ફના થઈ ગયો હોય ને એને ખાંભી કહેવાય. હે, અમુક ગામડામાં તમે જાઓ ત્યાં પાડિયા ને ખાંભી હોય ગામના પાદરમાં. એ ખાંભી શું છે ખબર છે? ખાંભીને તમે ખોદો ને તેમાંથી શું નીકળે એની એક 2 લીટી લખી છે કે જિંદગી જુઓ તો ખાંભી છે, જિંદગી જુઓ તો આમ ખાંભી છે, યાદી પોતાના કરતા પારકાની લાંબી છે, યાદી પોતાના કરતા પારકાની લાંબી છે, બીજા જે ચોટ આપે ને એ બહુ અઘરી છે. એક આ દિલની વાત લઈ, કારણ કે પ્રેમમાં દિલ તો આવશે જ. દિલ એનું થયું એક વાર પછી એ મારું થાતું નથી, મારું લોહી વહ્યું છે 1000 વાર એનું એક આંસુ જાતું નથી. ઘણા નો રોયો મીંઢા હોય આપણને મોહબ્બતમાં એવા હેરાન કરે પણ પોતાના આંખમાંથી એક ટીપું ન જાય. खुदा से इतनी दुआ है मेरी, खुदा से इतनी दुआ है मेरी, ये दिल किसी पे फिदा न करे, फिर भी करे तो मेहरबानी उनकी, मगर फिदा करके फिर जुदा न करे. વાહ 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 વાહ. કારણ કે પ્રેમમાં જુદાઈ થાય ને એની હાલત કેવી હોય. તે બસ એક નજર કરી, તે બસ જો એક નજર કરી તો હું પ્રેમનો ભિખારી થઈ ગયો. ભિખારી થઈ ગયો? હા. તારું સૌંદર્ય બની ગયું પૂજા ને હું તારો પૂજારી થઈ ગયો. ને પછી આવો પ્રેમ કર્યો હોય એનો પૂજારી થઈ ગયો હોય અને પછી કોઈ દિલને ચોટ આપે. રચનાને મેં શીર્ષક આપ્યું છે વિશ્વાસઘાત. વાહ. અજવાળું થશે એમ લાગ્યું તું, જોજો મિત્રો, અજવાળું થશે એમ લાગ્યું તું ચાંદ પરથી યા તો સિતારા પરથી, દિલમાં કંઈક ચોટ જેવું લાગ્યું તું એવું લાગે છે કંઈક તમારા પરથી, સહન કરવાનું વચન માગ્યું તું વિચાર કરજો તમે અમારા પરથી, દયા જ રાખજે ખુદા તુજ બંદોથી. દયા એટલા શબ્દો વાપરો છે, ખરેખર અહીંયા ધ્યાન શબ્દ વાપરવો જોઈએ કે ધ્યાન રાખજે ખુદા તુજ બંદોથી, નહીં તો લૂંટી લેશે તને વારા ફરતી. હે, દયાની જગ્યાએ ધ્યાન શબ્દ મૂક્યો છે. તું અમારા પર વિશ્વાસ ન રાખજે. હવે વાત કરી છે વિશ્વાસની, માણસ ઉપર વિશ્વાસ ન કરાયો કે તું અમારા પર વિશ્વાસ ન રાખજે નહીતર વિશ્વાસ ઉઠી જશે તારા પરથી. હે, વાહ. મુલાકાત થાય ને તો સૌ પેલા નામ પૂછે, તમારું નામ શું ને આનું નામ શું ને. कि मोहब्बत के बाजार में, मोहब्बत के बाजार में एक नाम मेरे नाम से जुड़ा हुआ मिला.
मोहब्बत के बाजार में एक नाम मेरे नाम से जुड़ा हुआ मिला, देखी किताब जिंदगी की तो हर वक्त एक पन्ना मुड़ा हुआ मिला। વાહ તારી યાદમાં ને યાદમાં હું ફકીર થઈને ફરું છું। તારી મેં પહેલા વાત કરી ને દાઢિયું બાઢિયું વધી એનું કઈ નક્કી જ ન હોય પ્રેમીનું, કે તારી યાદમાં ને યાદમાં હું ફકીર થઈને ફરું છું, જીવનભર હાથમાં બસ તારા નામની લકીર લઈને ફરું છું। વાહ વાહ પ્રેમ થાય ત્યાં સુધી વાંધો ન હોય, પ્રેમમાં હારે ફરે ત્યાં સુધી વાંધો ન હોય, પછી હગાઈ થાય, બે દિલ મળે, પછી જે જોખમ શરૂ થાય એની એક રમૂજી રચના લખી છે કે દો દિલ મિલતે હૈ નજર મિલને કે બાદ, दो दिल मिलते हैं नजर मिलने के बाद, वही दिल टूट जाते हैं दो बच्चे होने के बाद। अब कैसे कहूं कि तुझसे प्यार है कितना, अब कैसे कहूं कि तुझसे प्यार है कितना, तू क्या जाने बेदर्दी तेरा इंतजार है कितना। मोहब्बत में हम पर आपकी बड़ी इनायत है, मोहब्बत में हम पर आपकी बड़ी इनायत है, दिल को तड़पा कर चले न जाओ बस यही हमारी शिकायत है। વાહ એમાં પ્રેમમાં ફરિયાદ બહુ હોય હો। હા એ તમે જોજો પ્રેમ કરતા ફરિયાદ વધારે હશે। તું કાલ કેમ હાઈના નો આવ્યો, અરે બાપા એને 1000 કામ હોય। પણ આ એક મજા છે પ્રેમની, થોડી હળવી વાત વચ્ચે આવે તો ચલાવી લેજો, કારણ કે મારો મૂળ વિષય આ તો કિરીટ પંડ્યાએ મને કીધું કે ના આપણે યુવાન હૈયાઓને થોડુંક દર્દ આપવું છે, એટલે એક નાનો શાયર છું, જે કાંઈ રચનાઓ લખી છે કે तुम्हारी जुल्फ जब हवा में लहराती है देखकर सावन की घटा भी शर्माती है। हैं? લખવામાં ક્યાં જાય છે, કવિની કલમ છે, એની તાકાત છે, જ્યાં ન પહોંચે રવિ અહીંયા પહોંચે કવિ, આવી એક કહેવત છે। એટલે કવિઓ નવરા બેઠા ઉઢેડતા હોય, પણ યુવાન પ્રેમીઓને આ બધું ઉપયોગી થાય છે, હું માનું ત્યાં સુધી, કે મોહબ્બત जितनी संगीन होगी जवानी उतनी ही रंगीन होगी। આવા એક બબે લીટીના જે મુક્તકો છે ને એ ક્યારેક દિલને ચોટ આપી જાય। बारात खुशियों की तू लेके आजा, बारात खुशियों की तू लेके आजा, बनकर तू दुल्हन मेरे घर पे आजा। हाउ सीधी रीते कही दियो, એને કઈ મનમાં ન હોય કે बारात खुशियों की तू लेके आजा, बनकर तू दुल्हन मेरे घर पे आजा, अधूरे है जो मेरे दिल के अरमान, आकर तू बाहर मेरे दिल में समा जा। વાહ एक हिंदी रचना ने स्थान આપ્યું છે कि मुस्कुरा कर तुम जरा सा कर दो इशारा, मुस्कुरा कर तुम जरा सा कर दो इशारा, उत्तर आएगा आसमान से सितारा, उत्तर आएगा आसमान से सितारा, सैकड़ों दीवाने फिर रहे हैं तुम्हारे लिए, संवर जाए दुनिया जिसे मिले तेरा सहारा। વાહ